this in this unit કે આ પાઠમાં શું છે તે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એમાં એક્ટિવિટી 1 છે આ રેડ ગ્રેપ એ સરસ મજાનું કાવ્ય છે જે તમારે વાંચવાનું છે. આપણે આજે એક્ટિવિટી 2 છે એ A અને B બંને પાઠ કરીશું. એની સાથે સાથે there is અને there are એક ગ્રામરનો ટોપિક છે કે ત્યાં છે પણ એકવચન અને બહુવચન શીખીશું. એક્ટિવિટી 2 છે કે નીચે ચિત્રમાં કેટલા ફ્લાવર્સ એટલે કે ફૂલો, એપલ્સ સફરજન, કાર્સ એટલે મોટર, બસીસ એટલે બસ, કેમલ્સ એટલે ઊંટ, રેબિટ્સ એટલે સસલાઓ, ફ્રોગ્સ એટલે દેડકાઓ અને બનાનાસ એટલે કેળા છે તે શોધો, કહો અને આપેલ જગ્યામાં લખો. હવે આપણે શું કરવું કે ચિત્ર જોતા જાશું અને સૌથી પહેલા ફ્લાવર્સ એટલે કે ફૂલો કેટલા છે તે ગણીશું. તો કે ફૂલો જો અહીં બતાવેલું છે 1 2 3 4 અને 5. 5 ફૂલ આપેલા છે. તમારે ફ્લાવર્સ ની બાજુમાં જગ્યા છે એમાં 5 લખી નાખવાનું છે. હવે ફ્લાવર્સ છે આ રીતે લખેલું છે ફ્લાવર્સ. એની બાજુમાં જે ખાલી જગ્યા આપેલી છે એટલે 5 રીતે લખવાનું છે. એના પછી આપેલું છે એપલ્સ APPLES અને એની બાજુમાં ખાલી જગ્યા. જો આપણે એપલ્સ ગણીએ તો કે 1 2 3 અને 4 ટોટલ 4 એપલ્સ એટલે કે 4 સફરજન આપેલા છે તો આપણે 4 એ રીતે લખી નાખશું. એના પછી છે કાર્સ તો કે 1 2 3 અને 4 ટોટલ 4 1 2 3 4 અને 5 5 કાર્સ આપેલી છે. તો આપણે આ રીતે CARS કાર્સ અને 5 રીતે લખી નાખશું. આવી રીતે બાકીના બધા શબ્દ છે જે આપેલા છે તમારે ચિત્રમાંથી ગોતી અને એની બાજુમાં રીતે અંક લખવાના છે. હવે અંક લખાઈ જાય પછી આપણો ગ્રામરનો મેઇન ટોપિક છે there is there are એટલે શરૂ થાય છે જે ટેક્સ્ટ બુકના પેજ નંબર 26 ઉપર છે. ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો બોલો અને લખવાનું આપણે શીખવાનું છે. હવે કોઈ વસ્તુ જો આપણાથી દૂર છે બરોબર છે અને એક વચન છે બહુવચન છે એ કઈ રીતે દર્શાવવી હોય તો એના માટે આપણે there is અને there are નો ઉપયોગ કરીએ છીએ. ઉદાહરણ તરીકે મારી સામે બારી છે પણ બારી કેટલી છે તો કે એક જ બારીની વાત કરું છું તો હું એમ કહીશ કે there is one window ત્યાં એક બારી છે. મારી સામે 4 બેન્ચ પડી છે તો હું શું કહીશ તો કે there are 4 benches. એવી રીતે there ની સાથે એક વચન હોય એટલે કે વસ્તુ એક જ હોય તો is નો ઉપયોગ થાય છે અને જો એક થી વધારે હોય એટલે કે બહુવચન હોય તો are નો ઉપયોગ થાય છે. હવે આપણે અહીંયા જોઈએ કે ફ્લાવર્સ એટલે ફૂલો કેટલા આપ્યા છે તો કે 5. કિસ્સામાં છે તો કે બહુવચનમાં છે એક થી વધારે છે એટલે આપણે વાક્ય લખશું કે there are કેટલા ફૂલ છે તો કે 5 અને પછી flowers. there are 5 flowers. એના પછી apples કેટલા આપેલા છે તો કે 4. તો શું લખશું કે there are 4 apples. એના પછી cars કેટલી આપેલી છે 5. તો લખશું there are 5 cars. હવે માની લો કે એક બુક છે મારા હાથમાં બુક છે પણ એક જ બુક છે તો એને કઈ રીતે લખાશે તો કે બુક છે એ કેટલી છે તો કે એક જ છે. તો જ્યારે કોઈ પણ વસ્તુ એક વચનમાં હોય એક જ હોય તો ત્યારે there is વાપરવામાં આવે છે. there is one book. હવે હું તમને છે એ થોડા ઉદાહરણ અહીં આપું છું જે પ્રમાણે તમારે વાક્ય કરવાના છે. જેમ કે કેવી રીતે કહું છું કે 7 stars એટલે કે 7 તારાઓ. બીજું કહું છું 9 elephants એટલે કે 9 હાથીઓ. તો આનું વાક્ય તમે કેમ બનાવશો તો કે 9 છે એથી વધારે છે તો કે there are પછી 9 elephants. પછી ત્રીજું આપું છું 12 sunflowers. sunflowers સૂર્યમુખી. તો વાક્ય કેમ બનાવશો કે there are 10 sunflowers. પછી ચોથું આપું છું 1 train. train એટલે કે આગળ. તો આનું વાક્ય કેમ બનશે કે there is one train. એવી રીતે પાછું આપું છું 18 pens. pen એટલે કે તમે જે નામ લખો છો એ તો કે there are 18 pens. છઠ્ઠું આપું છું 20 balls. ball એટલે કે દડા. તો આનું વાક્ય શું લખશું કે there are 20 balls. પછી સાચું વાક્ય આપું છું 1 fan. તો શું લખશો there is one fan.
આપું છું 1 chair, chair એટલે કે ખુરશી. તો આનું વાક્ય શું લખશો કે there is 1 chair. અને 10મું વાક્ય આપું છું 16 bags, 16 bags, bag એટલે કે દફતર. તો આનું વાક્ય શું લખશો કે there are 16 bags. આવી રીતે તમને જો પરીક્ષામાં પૂછાય તો તમારે જે ચિત્ર આપેલા હોય એ જોવાના, ચિત્ર ગણી અને આ રીતે વાક્ય બનાવવાના રહેશે. જો એક જ વસ્તુ હોય તો there is પછી 1 અને જે વસ્તુને અંગ્રેજીમાં કહેવાતું હોય એક વચનમાં લખી નાખવાનું. અને જો એકથી વધારે હોય તો there are પછી જે અંક હોય તે અને એને જે કહેવાતું હોય તે બહુવચનમાં લખી નાખવાનું. આ ઉદાહરણ અને સીધા વાક્ય તમારા મગજમાં કરવાના છે. એની સાથે સાથે આ એક્ટિવિટીમાં જેટલા બાકીના રહી ગયા છે ફ્રોક્સ, બનાનાસ તે ગણી અને પાછળનો એક્ટિવિટી 2B નું જે અહીંયા જગ્યા છે એની વાક્ય તમારે બધા લખવાના રહેશે.